नमस्ते विद्यार्थी मित्रों, लेक्चर नंबर 5 में आज आप जो टॉपिक भणवा जा रहा छे ए मैग्नेटिक फील्ड ऑफ अर्थ पृथ्वी छे एनु चुंबकत्व विषय अभ्यास करवा जा रहा छे। विद्यार्थी मित्रों, आपणी पृथ्वी छे ए पण पोते चुंबकत्व धरावे छे अने तमे जोयुं हशे के चुंबकीय सोय जे खास करीने दरियाई मुसाफरो जे छे जे पोते होकायंत्र वापरे छे मैग्नेटिक कंपास बॉक्स जेना आधारे ए पोते पोतानी मुसाफरी छे योग्य दिशामां करता होय छे। तो एनी अंदर रहेली मैग्नेटिक नीडल छे ए पण चुंबकीय सोय डायपोल कहेवाय जे पृथ्वीनुं चुंबकीय क्षेत्र छे एना आधारे गोठवाती होय छे। अने आपणे धोरण जे सेकंडरी लेवले भण्या 8માં 9માં 10માંની अंदर तो मैग्नेट छे अने दोरी वडे आपणे मानी लो के कोई स्टेन्ड साथे लटकावी दईए अने तो ए भ्रमण करीने पृथ्वी छे ने उत्तर दक्षिण दिशामां गोठवातुं होय छे। तो आजे पृथ्वी छे ए चुंबकत्व धरावे छे अथवा पृथ्वी पोते चुंबकीय क्षेत्र उत्पन्न करे छे तो शेना कारणे? तो घणा बधा संशोधनना आधारे एवुं नक्की थयुं के पृथ्वी छे एनो जे भूगर्भ भाग छे के ज्यांनुं टेम्परेचर खूब वधारे छे, आ टेम्परेचर वधारे होवाने कारणे अंदर भूगर्भ भागनी अंदर रहेला धातु तत्वो खास करीने लोखंड अने निकल आ धातुओ छे ए पीगळेली अवस्थामां छे अने पीगळेली अवस्थामां रहेला धातु तत्वो छे जेना आयनो छे ये पृथ्वी आपणी आपणने ख्याल छे के पृथ्वी बे प्रकारना भ्रमण करे धरी भ्रमण अने परिक्रमण। तो धरी भ्रमणना कारणे एना भूगर्भ भागमां जे धातु तत्वो छे जे पीगळेली अवस्थामां छे ए पण साथे साथे प्रवाही स्वरूप होवाथी भ्रमण करे छे जेना कारणे हवे आपणे मित्रों एक टॉपिक आगळ भणी गया के परमाणुनी अंदर रहेलो इलेक्ट्रॉन भ्रमण करे तो एक परिभ्रमण पूर्ण करे एटले प्रवाह उत्पन्न करे ये प्रवाधारित लूप कहेवाय ने एनी मैग्नेटिक मोमेंट आपणे शोधी काढी 1/2 eVr। एम आजे अंदर रहेला आयनो जे छे बराबर छे जे पीगळेली अवस्थामां छे धातु एना आयनो ए पण पृथ्वी भ્રમણ કરે એની સાથે ભ્રમણ કરવાના કારણે પ્રવાહ રચે છે જેના કારણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે। આવું સંશોધન આધારે નક્કી થયું પણ આ ક્ષેત્ર છે એટલું બધું પ્રબળ નથી। તો સૌથી પહેલા पृथ्वी छे एनो जे कई चुंबकत्व छे एनी साथे संकळायेली जे भौतिक राशियो छे एने 1/1 आपणे समजता जवानुं छे। ओके, तो आपणी जे पृथ्वी छे पृथ्वीनी अंदर आ जे अक्ष छे आ जे छेड़ो छे जे उपरनो भाग छे एने भौगोलिक उत्तर कहेवामां आवे छे अने नीचेनो भाग छे एने कहेवामां आवे छे भौगोलिक दक्षिण ध्रुव। तो नॉर्थ अने साउथ जियोग्राफिक नॉर्थ अने जियोग्राफिक साउथ कहीशुं आपणे। पृथ्वी छे आ अक्षने अनुलक्षीने भ्रमण करे छे। हवे आ अक्षथी 11.5 डिग्री ढळता कोणे एक बीजी अक्ष आवेली छे એટલે આ જે અક્ષ છે એનું નામ આપવામાં આવ્યું છે ભૌગોલિક અક્ષ, જેના ભૌગોલિક ધ્રુવોમાંથી પસાર થાય છે। બીજી એક અક્ષ જે આ અક્ષથી 11.5 ડિગ્રી જેટલા ઢળતા કોણે આવેલી છે એ અક્ષનું નામ છે
चुंबकीय अक्ष, अने आजे अहिया आ दक्षिण गोलार्ध के आ उत्तर गोलार्ध में ऊपर तरफ नो छेड़ो के ज्या उत्तर कैनेडा आवेलो छे, तो आ एनी अक्ष छे चुंबकीय अक्ष, जेने मैग्नेटिक अक्ष पण कहेवामां आवे छे। तो आ जे एनो ध्रुव छे एने मैग्नेटिक नॉर्थ कहेवामां आवे छे, चुंबकीय उत्तर ध्रुव, अने आ थशे एनो मैग्नेटिक साउथ, चुंबकीय दक्षिण ध्रुव। आज भौगोलिक उत्तर ध्रुव और भौगोलिक दक्षिण ध्रुव वच्चे लगभग 2000 किलोमीटर जेटलो डिस्टन्स है, एक बीजा थी एटला दूर आवेला छे। एटले आपणे ज्यारे कोई मैग्नेट छे एने गोठवता होईए छे त्यारे ए चुंबक छे ए आ प्रमाणे गोठवातुं होय छे। तो आ पृथ्वी छे एमां आ प्रमाणे बे अक्षो छे जेना भौगोलिक ध्रुव कहेवाय, एटले भौगोलिक दक्षिण भौगोलिक उत्तर, एमांथी जे पसार थाय एने भौगोलिक अक्ष कहेवाय, अने आ एनी चुंबकीय अक्ष छे बराबर, के जेमांथी जे चुंबकीय ध्रुवो जे छे एमांथी पसार थाय, एनी भौगोलिक अक्ष छे। अने આપણે આ પ્રમાણે લંબ દોરી દઈએ તો આ જે મળે છે ભૌગોલિક વિષુવરેખા મળે છે, વિષુવ રેખા અથવા ભૌગોલિક વિષુવવૃતા છે। એવી રીતે ચુંબકીય અક્ષ છે એને લંબ દોરી દઈએ તો આ એની ચુંબકીય વિષુવ રેખા થઈ, એટલે પૃથ્વીના ભૌગોલિક ધ્રુવ માંથી પસાર થતી કાલ્પનિક અક્ષને આપણે એવી કલ્પના કરવાની છે, આવી કોઈ અક્ષ છે નહીં, કાલ્પનિક અક્ષને ભૌગોલિક અક્ષ કહે છે। પૃથ્વીના ચુંબકીય ધ્રુવ માંથી પસાર થતી કાલ્પનિક અક્ષને ચુંબકીય અક્ષ કહે છે। વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત બે બીજા એવા શબ્દો છે જેની માહિતી આપણે મેળવવાની છે, એ છે ભૌગોલિક મેરિડિયન, ભૌગોલિક મેરિડિયન એટલે શું, તો કે આપણી જે પૃથ્વી છે એ પૃથ્વીમાં જે ભૌગોલિક અક્ષ છે એ ભૌગોલિક અક્ષ માંથી પસાર થતું કાલ્પનિક સમતલ, આપણે કલ્પના કરીએ એમાંથી કોઈ સમતલ પસાર થાય છે તો એને કહેવામાં આવે છે ભૌગોલિક મેરિડિયન।
એને લખશો આ પ્રમાણે પૃથ્વીની ભૌગોલિક અક્ષ માંથી પસાર થતા અને કાલ્પનિક સમતલ ભૌગોલિક મેરિડિયન બીજો આવે છે મેગ્નેટિક મેરિડિયન આપણી જે પૃથ્વી છે જેમાં બે અક્ષો છે માંથી એક અક્ષ જે આપણે ભૌગોલિક અક્ષથી ઢળતા કોને આવેલી છે બરાબર જેને આપણે કહીએ છીએ ચુંબકીય અક્ષ આ ચુંબકીય અક્ષમાંથી પસાર થતું કાલ્પનિક સમતલ હોય આ રીતે અંદરથી કોઈ પસાર થતું સમતલ હોય જેની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પણ સમાયેલી હોય છે એને નામ આપવામાં આવ્યું છે મેગ્નેટિક મેરિડિયન તો પૃથ્વીની ચુંબકીય અક્ષ માંથી પસાર થતા કાલ્પનિક પસાર થતા અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓનો સમાવેશ કરતા કાલ્પનિક સમતલને મેગ્નેટિક મેરિડિયન કૌંસમાં ચુંબકીય મેરિડિયન કહે છે અને કોઈ પણ મેગ્નેટ છે એને આપણે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં ગોઠવશું તો હંમેશા એ મેગ્નેટિક મેરિડિયનમાં ગોઠવાતું હોય છે બરાબર તો આ વાત થઈ ગઈ ભૌગોલિક અક્ષ કોને કહેવાય ચુંબકીય અક્ષ કોને કહેવાય એની સાથે સંકળાયેલ બે પારિભાષિક શબ્દો છે ભૌગોલિક મેરિડિયન કોને કહેવાય અને મેગ્નેટિક મેરિડિયન કોને કહેવાય તો આને નોટ ડાઉન કરી લેજો મિત્રો હવે આપણે જોઈએ છે ચુંબકીય ડેક્લિનેશન ડિક્લાઇનેશન ડિક્લાઇન એટલે નમેલું કોને ચુંબકીય ડેક્લિનેશન કહેવામાં આવે છે એ આપણે સમજીએ તો મિત્રો આપણી જે પૃથ્વી છે કે જેમાં બે અક્ષો આવેલી છે એક છે ભૌગોલિક અક્ષ અને બીજી છે એ ચુંબકીય અક્ષ હવે આપણે જે કોઈ મેગ્નેટ છે એને પૃથ્વીની ચુંબકીય ક્ષેત્રમાં લટકાવવામાં આવે દાખલા તરીકે કોઈ ચુંબકીય સોય છે તો એ આ રીતે ગોઠવાય છે
આજનો નોર્થ છે અને આ છે એનો સાઉથ. તો જ્યારે ચુંબકીય સોય આ મુદત ગોઠવાતી હોય ત્યારે આ જે ખૂણો બને છે જેને ડેક્લિનેશન કહે છે. એટલે આમ જોવા જઈએ તો જે તે સ્થળ પાસે ભૌગોલિક મેરિડિયન અને મેગ્નેટિક મેરિડિયન વચ્ચેનો ખૂણો એને કહેવામાં આવે છે ડેક્લિનેશન. ભૌગોલિક મેરિડિયન અને મેગ્નેટિક મેરિડિયન વચ્ચેના ખૂણાને ડેક્લિનેશન કહે છે. દાખલા તરીકે પૃથ્વી છે એમાં આ એની ભૌગોલિક અક્ષ છે અને ભૌગોલિક અક્ષમાંથી પસાર થતું સમતલ એટલે આ ભૌગોલિક મેરિડિયન થયું. આ થઈ ગઈ ભૌગોલિક અક્ષ અને આ થઈ ગયું ભૌગોલિક મેરિડિયન. આ એની ચુંબકીય અક્ષ છે એમાંથી પસાર થતું સમતલ એને કહેવામાં આવે છે ચુંબકીય મેરિડિયન. જે બંને અહીંયા છેદે છે અને આજે છે એ ભૌગોલિક વિષુવવૃત્ત છે. તો ભૌગોલિક વિષુવવૃત્ત પાસે મેગ્નેટિક મેરિડિયન અને ભૌગોલિક મેરિડિયન છેદે છે એટલે ભૌગોલિક મેરિડિયન મેગ્નેટિક મેરિડિયનને આપણે સ્પર્શક દોરીએ તો એની વચ્ચેનો જે ખૂણો છે એને કહેવામાં આવે છે ડેક્લિનેશન. એવું આપણે કહી શકીએ જેમાં ધ્રુવ તરફ જઈએ એમ ડી મોટો થતો જશે અને વિષુવવૃત્ત ઉપર ડેક્લિનેશનનું મૂલ્ય છે એ ઓછું હોય છે. એટલે ભૌગોલિક વિષુવવૃત્ત પર ડેક્લિનેશન ઓછું હોય છે. કારણ કે અહીંયા ખૂણો જે છે એ આ એ ગણી લો અને બી ગણી લો તો એ ને બી વચ્ચેનો ખૂણો છે એ અહીંયા વધતો જશે. બીજો હું અહીંયા એંગલ બતાવું તમને પી અને ક્યુ બિંદુ પાસે તો આ ખૂણો મોટો થઈ જશે. તો આને ડેક્લિનેશન ડિક્લાઇન એટલે નમેલો. બે સમતલો એકબીજા સાથે કેટલા ખૂણે આવેલા છે અને ડેક્લિનેશન ઉપરથી મિત્રો જે કોઈ દરિયાઈ માર્ગે મુસાફરી કરવા વાળા છે એ હંમેશા ડેક્લિનેશનનું મૂલ્ય ઓછું હોય એમ એ આપણને સાચી ઉત્તર દિશા બતાવે. સાચી ઉત્તર દિશા એટલે કોઈ પણ વ્યક્તિ છે એ હંમેશા આપણે જે કઈ વાત કરીએ છીએ એ ભૌગોલિક ઉત્તર જેને આપણે સાચી ઉત્તર દિશા કહેશું અને આ જે ચુંબકીય ઉત્તર દિશા છે જેને આધારે ચુંબકીય સોય ગોઠવવાની છે તો એ ઉત્તર દિશા સાચી નથી. એટલે જેમ આ ચુંબકીય સોય નમેલી હશે એમ એ આપણને ખોટી ઉત્તર દિશા બતાવશે અને આ એંગલ જેટલો નાનો હશે ડી એટલે આપણને ભૌગોલિક ઉત્તર દિશા સાચી મળવાની છે. બરાબર. તો ડેક્લિનેશનનું મૂલ્ય જેમ ઓછું એમ આપણને ઉત્તર દિશા સાચી બતાવે. ઓકે. હવે બીજી એક ભૌતિક રાશિ છે જેને આપણે પણ સમજી લઈએ
जैसे नमन कौन जेने रिलेटेड घना दाखलाओ पूछाता हुआ डीप एंगर શું છે આ ડીપ એંગલ તો આપણી જે પૃથ્વી છે મિત્રો એ પૃથ્વી નું ચુંબકીય ક્ષેત્ર છે આ પ્રમાણે છે આ એની ચુંબકીય અક્ષ આ એનો મેગ્નેટિક સાઉથ અને આ છે એનો મેગ્નેટિક નોર્થ તો પૃથ્વી છે એની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ મુજબ હોય છે चुंबकीय क्षेत्र रेखाओ एस माथी निकली अने एन मां दाखल थाय छे आपो जे मैग्नेट छे ए अनुसार आपणे जोईए छीए के चुंबकीय क्षेत्र रेखाओ एन माथी निकली एस मां दाखल थाय छे पृथ्वीनो चुंबकीय क्षेत्र आ रीते अलग छे बराबर तो क्षेत्र रेखाओ आ मुजब छे આમ આ પૃથ્વી ઉપર સમગ્ર પૃથ્વી ઉપર તમે સમજી શકો છો કે આખી પૃથ્વી છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓથી ઘેરાઈ ગઈ છે હવે બધી જ જગ્યાએ ચુંબકીય ક્ષેત્ર છે તમે સ્પર્શક દોરો એટલે તમને બી ની દિશા મળે છે તો આપણે જોઈ શકીએ છીએ બધી જગ્યાએ બી છે એ સરખી રીતે નથી પણ વિષુવવૃત્ત ઉપર તમે જોવા જાઓ એટલે આ એનો એરિયા વિષુવવૃત્ત છે તો ત્યાં સ્પર્શક દોર શું એટલે લગભગ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે પૃથ્વી સપાટીને સમાંતર હોય છે તો પૃથ્વીનો ચુંબકીય ક્ષેત્ર ક્યાં કેટલું નમેલું છે બરાબર છે એ નક્કી કરવા માટેનો એંગલ એટલે એને નામ આપવામાં આવ્યું છે નમન કોણ અથવા ડીપ એંગલ અંગ્રેજી એનું નામ છે પૃથ્વી ની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બધી જ બધા જ સ્થાન પર એવી રીતે છે એ નક્કી કરવા માટેનો એંગલ એટલે એને નામ આપી દે આપણે નમન કોણ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્રની વાત કરીએ મિત્રો એટલે આપણે પૃથ્વી છે એમાં સ્પર્શક દોરીએ છીએ તો આપણને બી મળે છે બી ત્રાસો હોય એટલે આપણે એના બે ઘટકો પાડતા હોય તો આ જે ખૂણો છે એટલે આ બી કોસ ફાઈવ અને આ બી સાઈન ફાઈવ ફાઈવ ને આપણે ડીપ એંગલ કહેશું એટલે પૃથ્વી છે એનું ચુંબકીય ક્ષેત્ર છે એ બધી જગ્યાએ એક સરખી રીતે નથી એટલે આ રીતે કોઈ બી હોય તો આપણે એના બે ઘટકો પાડતા હોય છે આ પૃથ્વી ના કેન્દ્ર તરફનો ઘટક અને આ બી છે એ પૃથ્વીને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ આ બી આ મુજબ છે એના બે ઘટકો ફાઈવ ઉણે હોય તો બી કોસ ફાઈવ અને આ ઘટક આવશે બી સાઈન ફાઈવ આ બી કોસ ફાઈવ છે એને સમક્ષિતિજ ઘટક કહેવામાં આવે છે અને આને શિરોલંબ ઘટક કહેવામાં આવે છે શિરોલંબ ઘટક જેને અંગ્રેજીમાં બીવી અને બીએચ એને કહેવામાં આવશે સમક્ષિતિજ ઘટક તો ડીપ એંગલ છે આપણને જે તે સ્થળ પાસે ચુંબકીય ક્ષેત્ર કેટલું નમેલું છે પૃથ્વીનું એ દર્શાવે છે એનું નામ ડીપ એંગલ છે મતલબ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના બે ઘટકો થયા પૃથ્વીના
चुंबकीय क्षेत्र ना घटको एक घटक छे नो बीवी जे थशे बी साइन फाइ बीजो घटक छे बीएच जे थशे बी कॉस फाइ बे घटको छे तो परिणामी चुंबकीय क्षेत्र सदिश बी बराबर बीवी सदिश प्लस बीएच सदिश होय तो आपणे आ प्रमाणे लखता होय सदिश बी नो मूल्य एटले बीवी नो स्क्वेर बीएच नो वर्ग અને કેટલો નમેલો છે એ ગેપ એંગલ તમારે શોધવો હોય તો એંગલ મેળવવા માટે ડીપ એંગલ શોધવા માટે ડીપ એંગલ જેને ફાઇ વડે દર્શાવવામાં આવશે ટેન ફાઇ બરાબર સામેની બાજુ એટલે બીવી થયું પાસેની બાજુ એટલે બીએચ થયું બરાબર तो आ प्रमाणे आपणे डीप एंगल शोधवा माटेनुं सूत्र आपणे पासे आवी गयुं डीप एंगल एटले फाय बराबर टेन इनवर्स बीवी अपॉन बीएच कोई पण जगह चुंबकीय क्षेत्र केटलो नमेलुं छे ए आ सूत्रनी मददथी आपणे शोधी काढशुं अने हमेशा मित्रों याद राखजो पृथ्वी छे एनी चुंबकीय क्षेत्र रेखाओने समावतुं समतल एटले मेग्नेटिक मेरिडियन छे અને ડીપ એંગલ છે મેગ્નેટિક મેરિડિયનમાં જ બનવાનો છે તો આ ડીપ એંગલ ઈ શું છે એની મેં માહિતી આપી દીધી કે પૃથ્વી છે એની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કોઈ પણ સ્થળ પાસે કેટલી નમેલી છે જોયું આપણે આ રીતે ચુંબકીય ક્ષેત્ર આવો તો વિષુવવૃત્ત પાસે લગભગ સપાટીને સમાંતર છે બરાબર તો સપાટીને સમાંતર હોય તો ત્યાં તો ઘટક પડવાના જ નથી બરાબર તો ડીપ એંગલનું મૂલ્ય દરેક જગ્યાએ બદલાતું જતું છે બરાબર એટલે અહીંયા આમ જોવા જઈએ તો આ જે વિષુવવૃત્ત છે એ વિષુવવૃત્ત પાસે ડીપ એંગલ કેટલો હોય ધ્રુવ પ્રદેશ છે તો ધ્રુવ પ્રદેશ પાસે ડીપ એંગલ કેટલો હોય કારણ કે અહીંયા જે પૃથ્વીની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે આમ શિરોલંબ નીચે પૃથ્વીની સપાટીને લંબ રૂપે દાખલ થતી હોય નીચે દાખલ થાય એટલે અહીંયા બીવી ઘટક હાજર હોય એટલે બીવી નોટ ઇક્વલ ટુ ઝીરો પણ બીએચ ઇક્વલ ટુ ઝીરો સંસિદ્ધ ઘટક હોતો નથી તો અહીંયા ડીપ એંગલ શોધવું હોય આપણે મિત્રો તો ડીપ એંગલ મેળવવા માટે આપણે લખશું ટેન ઇનવર્સ બીવી અપોન બીએચ તો આ તો ઝીરો છે એટલે ફાઈ ટેન ઇનવર્સ ઇન્ફાઇનાઇટ ટેન ની કિંમત ઇન્ફાઇનાઇટ ક્યારે આવે તો કે ફાઈ ની વેલ્યુ પાઈ બાય ટુ હોય ત્યારે તો અહીંયા ડીપ એંગલ નું મૂલ્ય છે એ પાઈ બાય ટુ થશે એવી રીતે અહીંયા ડીપ એંગલ નું મૂલ્ય છે એ પણ પાઈ બાય ટુ થશે તો વિષુવવૃત્ત ઉપર ડીપ એંગલ નું મૂલ્ય કેટલું હશે વિષુવવૃત્ત ઉપર ડીપ એંગલ તમારે શોધવો હોય તો અહીંયા સૂત્ર લખીએ ફાઈ બરાબર ટેન ઇનવર્સ બીવી અપોન બીએચ હવે અહીંયા શું થશે બીએચ ઘટક હોય એટલે વિષુવવૃત્ત પર બીએચ નોટ ઇક્વલ ટુ ઝીરો બીવી ઇક્વલ ટુ ઝીરો તો ફાઈવ ટેન ઇનવર્સ બીવી ઝીરો છે બીએચ ઝીરો નથી તો ટેન ની કિંમત ઝીરો ક્યારે મળે ઝીરો હોય ત્યારે તો વિષુવવૃત્ત ઉપર ડીપ એંગલ નું મૂલ્ય શૂન્ય હોય છે એટલે આપણે એવું કહી શકીએ કે ધ્રુવ પ્રદેશ થી વિષુવવૃત્ત તરફ જે એમ ડીપ એંગલ નું મૂલ્ય છે પાય બાય ટુ થી ઘટતું જાય લગભગ એક ક્ષેત્ર રેખાઓ પૃથ્વીની સપાટીને સમાંતર થઈ જાય પાછા ધ્રુવ પાસે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે લંબ રૂપે હોય એટલે ડીપ એંગલ પાય બાય ટુ હોય બરાબર તો અગત્યની માહિતી છે આ ઘણી વાર આના એમસીક્યુ પણ પૂછાઈ ગયા છે જે અહીંયા નોટ કરું છું વિષુવવૃત્ત પર ડીપ એંગલ પાય બરાબર ઝીરો હોય છે શૂન્ય હોય છે અને ધ્રુવ પ્રદેશ પાસે ડીપ એંગલ ફાય પાય બાય ટુ હોય છે કારણ કે ત્યાં શિરોલંબ દાખલ થાય છે એટલે એવું કહેવાય ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે લંબ રૂપે દાખલ થાય છે એટલે અહીંયા પાય બાય ટુ અહીંયા સમાંતર છે એટલે ઝીરો તો
ખૂબ અગત્યની બાબતો છે આપણે નોટ કરી લેજો કારણ કે આનો ઉપયોગ કરી અને એમસીક્યુ સોલ્વ કરવાના આવશે માટે આ ટોપિક થિયરી અગત્યની નથી પણ તમને ખ્યાલ આવો છે કે ડીપ એંગલ શું છે નમન કોણ શું છે ડેક્લિનેશન ડીપ એંગલ શું છે કેવી રીતે શોધી શકાય બરાબર તો આ અગત્યની મેટર્સ છે આકૃતિ સાથે નોટ ડાઉન કરી લેજો જેથી કરીને ગમે ત્યારે તમને ખ્યાલ આવે કે ડીપ એંગલ એ શું છે અને ડેક્લિનેશન એ શું છે બરાબર તો નોટ કરી લેશો અને મિત્રો આજનું જે કંઈ ચાલ્યું છે અને એક વખત રિવિઝન એટલા માટે કરવાનું કહું છું કે હોમવર્કમાં તો લખવું જ પડશે આના જે બધા શબ્દો છે એને રિલેટેડ એમસીક્યુ ડીપ એંગલમાં ઘણી વખત પૂછાઈ ગયેલું કે જ્યાં ડીપ એંગલનું મૂલ્ય શૂન્ય હોય એ કયો વિસ્તાર હશે તો વિષુવવૃત્ત જ્યાં ડીપ એંગલનું મૂલ્ય છે એ પાઇ બાય ટુ હોય એ કયો વિસ્તાર થયો ધ્રુવ પ્રદેશ બરાબર અથવા એવું પૂછે વિષુવવૃત્ત પર ડીપ એંગલનું મૂલ્ય કેટલું હોય છે શા માટે તો આપણે જોયું કે અહીંયા પૃથ્વી છે એની ક્ષેત્રરેખાઓ સપાટીને સમાંતર હોય એટલે ત્યાં બીવી ઘટક હોતો નથી માત્ર બી જ ઘટક જ હોય છે જ્યારે ધ્રુવ પ્રદેશ પાસે બીવી ઘટક હાજર હોય છે બી જ ઘટક હોતો નથી બરાબર તો અહીંથી જ્યારે ધ્રુવ પ્રદેશ ઉપરથી આપણે વિષુવવૃત્ત તરફ જતા હોય છે ત્યારે ફાઈ છે એ ઘટે છે અને અહીંથી પાછા આપણે ધ્રુવ પ્રદેશ તરફ જઈએ ફાઈ નું મૂલ્ય શું થાય છે ફાઈ નું મૂલ્ય વધુ એટલે ક્ષેત્ર રેખાઓ નમતી જાય છે ઓકે ચુંબકીય ક્ષેત્ર નમે છે તો નોટ ડાઉન કરી લેશો ફરી પાછા નેક્સ્ટ ટાઈમ મળશું નેક્સ્ટ લેક્ચર ની અંદર થેન્ક યુ